सर्जितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान नी। श्री हरे कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। कथा वार्ता सांभळनारा बधा ज भक्तोने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरि चरित्रामृत सागर पूर्णवमु तरंग बावीसमु सद्गुरु आधारानंद स्वामी आ तरंग में भगवान श्रीहरि झिंझर गाम पधारी रहा है ये प्रसंग आ तरंग में वर्णन करे छे। हरिजन झिंझरपुर के खोड़ा भाई आदिक। हरिजन झिंझरपुर के खोड़ा भाई आदिक। हरि सन्मुख आए ते ही दंडवत किए अधिक। झिंझर गामना खोड़ा भाई वगैरे हरिभक्तो श्रीहरिनी सन्मुख आया अने सहुए खूब दंडवत प्रणाम करिया। आवेला बधा गदगद कंठ थईने श्रीहरिना चरणों में नमी पड़िया। आई नमे हरि चरण मही गदगद कंठ ही होय। भगवानना दर्शन थया पोताना प्राणना आधार एवा पुरुषोत्तम नारायण प्रगट मळ्या। आवी प्राप्ति एनो आनंद छे गदगद कंठ थया। आई नमे हरि चरण मही पेराए फूलहार सब। भगवान श्रीहरिना चरणों में नमी पड़िया गदगद कंठ थया। सहुए श्रीफल वगैरे भेट श्रीहरिना चरणों में मूकी अने फूलहार पहेराव्या। एक जेठा शेठ नामे वणिक हरिभक्त हता ते श्रीहरिना चरणों में नमी पड़िया। पछी श्रीहरिए सहु हरिभक्तोने प्रेम थी बोलाव्या त्यारे खोड़ा भाईए श्रीहरिने हाथ जोड़ीने कह्युं। झिंझर गामना खोड़ा भाई भगवान श्रीहरिनी प्रार्थना करे छे। हे धर्म किशोर आप सांभळो अमारा मनमां जे अभिलाषा छे ते हूँ तमने कहूँ छू। बधी सवारी ने संघने साथे लईने आप प्रसन्नताथी पहला अमारा गाममां पधारो। अमारे घेर पगला करीने पछी तळावने किनारे भले आवीने उतारो करजो। धर्मकुमार श्रीहरि ते बधा भक्तोनो अपार भाव जोईने सहुनी साथे गाममां पधार्या। ठाकुरजीनी पधरामणी भगवान श्रीहरि साक्षात पधारता होय एवी पधरामणी पूज्यपाद गुरुजी पधारता होय एवी पधरामणी अमे संतोए निहाळी छे। दादा भाव प्रेम भक्ति श्रद्धा देखाय आवे। ठाकुरजी महाराज पधारता होय अने भक्तोना घरे पचास पचास सौ सौ वानगी अठवाडियु अठवाडियु सुधी आखी रात जागवानू आखे आखो दिवस जॉब करवानी अने अन्नकोट बनावानो आ कई नानी वात नथी। एम कही सकाय कळियुगमां पति ने पत्नी माटे पण कोई करवा तैयार नथी। आजे समाज में एवं चित्र थयुं छे मां बापनी तो वात क्या। त्यारे भगवान ने संत प्रत्ये अरे भक्तों प्रत्ये आवो भाव। हमणा मैं वात करी ने शिकागोना भक्तों मेकनना भक्तों केटली वानगी केटली मिठाई फरसाण आ बधु बनावी रह्या छे। शा माटे महाराज राजी थाय
ગુરુજી સંતો રાજી થાય, આ બધા આવનારા ભક્તો એનો રાજીપો મળે, એ જ ને? સ્વામી નારાયણ અરે દેવ પ્રગટ ભયે, સ્વામી નારાયણ અરે દેવ પ્રગટ ભયે, મુનિ સંગ મરમ જણાયો, હે મુનિ સંગ મરમ જણાયો, કલી મે સાચો સતયુગ આયો, કલી મે સાચો સતયુગ આયો. અમારા બે દાદા સાક્ષી છે. આપણા શિકાગોથી નૈતિકભાઈએ પોતાના દીકરા જીઘરને અહીંયા મોકલ્યો છે એક મહિનો સેવા કરવા માટે. એકને એક દીકરો હોય, બે મહિનાનું વેકેશન પડતું હોય, કયા મા બાપને મન થાય કે દીકરાને દૂર કરીએ? પણ જે ઘરમાં ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા હોય ને, એવા ઘરમાં માતા પિતા કઠોર હૃદયે મન ના પાડતું હોય, મનમાં તો એમ થતું હોય કે મંદિરમાં તો કેટલા બધા હોય સેવા કરનારા, દીકરો થોડા દિવસ જોડે રહે, તો પણ સામે ચાલીને દીકરાઓને મોકલે અને જીગર ભગત કેટલી સેવા કરે છે આપણે નિહાળીએ છીએ ને. નાનો બાળક છે પણ કેટલી સેવા. આ ભગવાનની આપેલી કળા છે, આ ભગવાનની કૃપા છે. બાકી આવા દીકરાઓના સંસ્કાર ન હોય, દીકરાઓને માતા પિતા મોકલી શકે આવા માતા પિતાની ઉદારતા ભર્યા પણ સંસ્કારો ન જોવા મળે, પણ આ બધું મહારાજની કૃપાનું ફળ છે. ભક્તોના હૃદયમાં જ્યારે ભાવ જાગે છે ત્યારે ભગવાનની કૃપાના અધિકારી બને છે. આ દુનિયામાં તમામ વસ્તુમાં માણસ મહેનતથી મેળવી શકે છે, પણ ભગવાનની કૃપા એકલી મહેનતનું ફળ નથી. એમાં સંતોનો રાજીપો હોય, ભક્તોનો રાજીપો હોય, કંઈક પુરુષાર્થ સારો એવો હોય, અનેક જન્મની સાધના હોય, ત્યારે ભગવાનની કૃપા મળે છે. આપણા ભાવિન ભગત ફ્લોરિડાથી એક મહિનો જોબમાં રજા લઈને સેવા કરવા આવ્યા છે. ધન્ય છે આ બધા ભક્તોને, કેટલી સેવા કરે છે સંતો સાથે. અમારા દાદાઓ બધા સાક્ષી છે. અમારા બે દાદાને તો બે જોડી મળી ગઈ. હે તમે બધા ભક્તો પણ, કોઈ ઘરે રહીને સેવા કરે છે, કોઈ ફોન દ્વારા સેવા કરે છે, કોઈ રાત્રે રાત્રે સેવા કરે છે, આપણા ચિરાયુ ભગત વગેરે યુવાનોની કેટલી સેવા છે. પણ હું કહેવા એ માગું છું, જ્યારે હૃદયમાં ભાવ પ્રગટ થાય છે ને ત્યારે આ બધું કામ થાય છે. ભગવાન શ્રીહરિ પધાર્યા છે, સાંભળતાની સાથે ઝિંઝર ગામના ભક્તોને અપાર ભાવ પ્રગટ થયો છે. મહારાજ અમારા ગામમાં પગલા પાડો, અમારા ઘરમાં પધરામણી કરો. ધર્મકુમાર શ્રીહરિ તે બધા ભક્તોનો અપાર ભાવ જોઈને સહુની સાથે ગામમાં પધાર્યા. ગામમાં બધો રાજમાર્ગ સુંદર શણગાર્યો હતો. ગામમાં જેટલા માણસો હતા તે બધા આવીને બજારમાં ઊભા હતા. બધા હાથ જોડીને શ્રીહરિને પગે લાગતા અને સહુના હૃદયમાં આનંદ ઘણો ઉભરાતો હતો. શ્રીહરિએ તે સમયે પોતાના શરીર ઉપર બધા સોનેરી વસ્ત્રો અને આભૂષણ ધારણ કર્યા હતા. તેની ઘણી ભારે શોભાને દેખીને નર નારીઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, જાણે ચિત્ર દોરેલા હોય એવા જણાતા હતા. તે વેળાની અદ્ભુત શોભાનું વર્ણન કરતા કોઈ પાર લઈ શકે તેમ નથી. શ્રીહરિના શિર ઉપર સોનેરી છત્ર ધારણ કર્યું હતું અને બંને બાજુએ મતવાલા ચામર ઢળી રહ્યા હતા. અલૈયા ખાચર અને સોમલા ખાચર ચામર ઢોળવાની સેવામાં હતા. તેઓ બંનેએ સંસારનો પાસ તોડી નાખ્યો હતો. માચા ખાચરે શ્રીહરિને શિરે છત્ર ધારણ કર્યું હતું. તેઓ સુધીર, ગંભીર અને સંસારથી વિરક્ત હતા. કોણ? માચા ખાચર. આ બધા એક એક ભક્તોના આખ્યાનો આપણે પ્રસંગો પર સમયે શ્રવણ કર્યા છે. દરબાર સુરા ખાચરને પણ સંસારની વાસના તૂટી જવાથી નિરંતર શ્રીહરિના આજ્ઞા વચનમાં પ્રેમ રાખતા હતા. જાડેજા ક્ષત્રિય ઉદાર દરબાર મોળુભાઈ પણ સંસારની આસક્તિ તોડી
નાખીને શ્રીહરિની સેવામાં રહ્યા હતા. ઉપર કહ્યા તે ચાર કોણ? અલૈયા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર અને મુળુભાઈ જાડેજા દરબાર. ઉપર કહ્યા તે ચાર કાઠી દરબારો હંમેશા શ્રીહરિની પાસે રહેતા. શ્રીહરિવર જ્યારે આજ્ઞા કરતા ત્યારે તેઓ પોતાના ગામ ગરાસની ખબર રાખતા, બાકી જાજો સમય શ્રીહરિની સેવામાં રહેતા. મહારાજને કહેવું પડતું કે હવે ગામમાં જાઓ, ઘરે જાઓ, થોડી તપાસ કરો, ઘર પરિવાર સંસારનું ધ્યાન રાખો, ત્યારે જતા. કેટલી સરસ વાત આવી. અલૈયા ખાચર હતા, સંસારનો પાસ તોડી નાખ્યો હતો. સુરા ખાચર હતા, સંસારની વાસના તોડી નાખી હતી. માચા ખાચર હતા, સંસારથી વિરક્ત હતા. આમાં એટલું સ્પષ્ટ દેખાય, સંસારમાં સરસો રહે મન રહે મુજ પાસ, સંસારમાં સરસો રહે અને મન રહે મુજ પાસ, સંસારમાં લો પાય નહીં તે જાણો મુજ દાસ. ભગવાનનો સાચો દાસ સેવક કોણ છે? કમળ જેમ પદ્મપત્ર મિવાંભસા, કમળ પાણીમાં થાય છે, પાણીના પાસથી સદા વિમુક્ત રહે છે. જગતના જીવ એટલે કે કુસંગી અને સત્સંગી, એની ક્રિયા એક સરખી દેખાય. ખાવાનું પીવાનું બરાબર, કુસંગી અને સત્સંગી એની ક્રિયા ભલે એક સરખી દેખાય, પણ ક્રિયા કરવાની રીત ક્યારેય એક સરખી ન હોય. કુસંગી દોડધામ કરતો હોય ને, એ આસક્તિને લીધે દોડધામ કરતો હોય, અને સત્સંગી દોડધામ કરતો હોય ને, એ આજ્ઞાને લીધે કરતો હોય. તફાવત દેખાય છે તમને? જે અતિ સ્વાર્થી હોય એ પણ પુષ્કળ દોડધામ કરે. આપણે બે દિવસ પહેલા કથામાં સાંભળ્યું, આશા નામની દોરડી એ કેવી છે, એનાથી જીવને બાંધવામાં આવે. તો આ એવી વિચિત્ર દોરડી છે, આશા, અપેક્ષા, તૃષ્ણા, વાસના, ઈચ્છા, આકાંક્ષાઓ, દુનિયાની દોરડીથી બાંધવામાં આવે તો દોડતો માણસ ઊભો રહી જાય, પણ આશા નામની દોરડીથી બાંધવામાં આવે તો જેમ તમે એને બાંધો એમ વધારે દોડે. દુનિયા દોડી રહી છે, કઈ દોરડીથી બંધાઈને? આશા, સ્વાર્થ, આકાંક્ષાઓ, આસક્તિ. અને ભગવાનનો ભક્ત એટલે કે સત્સંગી એ પણ દોડધામ કરે છે આજ્ઞાને ખાતર. મહારાજને રાજી કરવા છે, મારા મહારાજની આજ્ઞા છે. તન કરી નાખે રે હરિ ગુરુ વચને ચૂરે ચૂરે ચૂરા. આ શરીર ભગવાને આપ્યું છે, શરીરમાં એક એક બુંદ ભગવાને મૂક્યું છે. પૂજ્યપાદ ગુરુજી કહે છે ને, આ શરીરના એક એક બુંદને આ સત્સંગની સેવામાં ખપાવી દેવું છે. મોટા પુરુષની કેવી ભાવના હોય છે. ખાવું પીવું બે સવું સૂવું જોવું, ચાલ્યા જવું કે વળી ના આવું ધોવું, સંતોની એવી સઘળી ક્રિયા, કુસંગી દેખે સતસંગી થાય. આપણે ભગવાનના ભક્ત છીએ, આપણે સત્સંગી છીએ. આંખો બંધ કરીને આપણે વિચાર કરવો કે શું શાસ્ત્રમાં કહ્યા એવા સત્સંગના લક્ષણે આપણે યુક્ત છીએ. એ ખાલી ચાંદલો કરીને ગળામાં કંઠી પહેરી એટલામાં ભગત થઈ ગયા, આવું છે? સાચો ભગવાનનો ભક્ત એવો છે, સંસારમાં સરસો રહે, ભલે જગતમાં રહેતો હોય, જગતનો વ્યવહાર કરતો હોય, નોકરી બિઝનેસ કરતો હોય, સ્ટોર કે જે કંઈ હોય ચલાવતો હોય, પણ યાદ રાખો એના ડગલે ને પગલે મહારાજની આજ્ઞા આગળ રાખીને કરતો હોય. સ્ટોરમાં હોય તો પણ મહારાજની આજ્ઞા આગળ હોય, ધંધો હોય, નોકરી હોય તો પણ ભગવાનની આજ્ઞા આગળ હોય. અને જગતના જીવો શું કરે છે?
જે કરે આસક્તિને આગળ રાખીને કરે, આસક્તિ ફૂલફિલ કરવા માટે કરે છે, ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે કરે છે. કહેવાય છે ને, માણસના શ્વાસ ખૂટી જાય અને ઈચ્છા ચાલુ રહે એનું નામ મૃત્યુ. ઈચ્છા પૂરી થઈ જાય અને શ્વાસ ભલે ચાલુ હોય એનું નામ મુક્તિ. સમજાણું તમને ગણિત? કેટલું નાનું મેથેમેટિક્સ છે, એવરી વન કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ધેટ. માણસની ઈચ્છાઓ હજી અઢળક પડી હોય અને શ્વાસ ખૂટી પડે તો એને શું કહેવાય? મૃત્યુ. અને ઈચ્છાઓ પૂરી થઈ જાય અને હજી શ્વાસ ચાલુ હોય તો એને શું કહેવાય? મુક્તિ. ભગવાનના ભક્ત માટે તો મુક્તિ બહુ નાની વાત છે, એટલા માટે તો ગાયું છે ને, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. જીવનમાં આટલો જ નિર્ધાર કરીએ. ગુણાતાનંદ સ્વામી કહે, દેહે કરીને વ્યવહાર કરવો અને મને કરીને નોખા પડવું. આપણા સંતો એમ કહે છે શાસ્ત્રોમાં કે સંસારમાં મહેમાનની જેમ રહેવું. મહેમાન હોય ને ઘરમાં, આવે, સારામાં સારું ગાદલું પાથરી આપે, સારામાં સારું ભોજન બનાવીને જમાડે, પણ મહેમાન એમાં આસક્ત ન થાય. કારણ કેટલું? મહેમાનને ખબર છે આપણે કેટલા દિવસના મહેમાન છીએ? 4 દિવસની ચાંદની અને પીછે અંધેરી રાત. અહીંયા ગમે તેવો સારો બેડ હોય, ગમે તેવું સારું ભોજન હોય, પણ 5મે દિવસે તો ક્યાં જવાનું છે આપણે? એ આપણો જ ખાટલો, એ જ ઝૂંપડી, એ જ ખીચડી. ભગવાનના ભક્ત સંસારમાં કેવી રીતે રહે છે? મહેમાનની જેમ. ગુણાતાનંદ સ્વામી કેવી સરસ વાત કરી, દેહે કરીને વ્યવહાર કરવો, મને કરીને નોખા પડવું. આજે પણ એવા સારા સારા સત્સંગી ભક્તો આજે પણ એવા છે કે જે ભક્તો દેહ વ્યવહારનો કેટલો બધો દાખલો કરતા હોય પણ મને કરીને એટલા અનાસક્ત હોય, એના જીવનમાં એવા દિવ્ય સદગુણો આપણને દેખાતા હોય, ખરેખર વંદન કરવાનું મન થાય. જીવનમાં એટલી વાત તો ચોક્કસ છે, વારંવાર કહું છું. સુરા ખાચરની વાત આવી, અલૈયા ખાચરની વાત આવી, મુળુભાઈ જાડેજા દરબારની વાત આવી, સોમલા ખાચરની વાત આવી, આ બધા દરબારોએ સંસારની આસક્તિ તોડી નાખી છે. અને ભગવાનનું ગણિત પણ એટલું જ છે, જેટલી આસક્તિ ને અહંકાર છે એટલું દુઃખ આપે છે. આપણે પેલી વાત સાંભળી છે ને, એક માણસ નીકળ્યો અને જોયું કે સંત ઊભા છે, સંતની આંખોમાં આંસુ આવી ગયા છે. એને કહ્યું, બાપજી કેમ રડો છો, કેમ દુઃખી છો? ભાઈ જુઓ ને, શું આવડું મોટું મેદાન છે, આટલા બધા માણસો ભેગા થયા છે, અને એક દડાએ શું વાક કર્યો, જે આવે દડાને લાત મારે. સંત ફૂટબોલની ગેમ જોતા જોતા ગદગદ કંઠ થયા અને એમણે કહ્યું કે એક દડાની પાછળ બધા કેમ પડ્યા છે, એક બોલને આટલા બધા માણસો કેમ ભેગા થઈને લાતો જ માર્યા કરે છે. ત્યારે પેલા વ્યક્તિએ બહુ સરસ જવાબ આપ્યો કે બાપજી, એવું છે ને, એ દડામાં હવા ભરી છે ને ત્યાં સુધી લાતો મારશે, હવા નીકળી જશે પછી કોઈ લાતો નહીં મારે. આપણો અહંકાર અને આસક્તિ, આ બે તત્વ એવા ખતરનાક છે ને, જીવ પ્રાણી માત્રને દુઃખ આપનારા છે. માયાનું સ્વરૂપ જ આટલું છે, ત્રિગુણાત્મા તમઃ કૃષ્ણ શક્તિર દેહ તદીયઃ જીવસ્ય ચાહં મમતા હેતુર માયાવ ગમ્યતા. શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણ માયાના સ્વરૂપનું વર્ણન કરતા એમ લખે છે કે અહંકાર અને મમત્વ એ જ માયાનું સ્વરૂપ છે. અને આ બંને તત્વ એવા છે અને ઓળખવા જ અઘરા છે, ડાયગ્નાઇઝ થવું જ અઘરું છે. બીજા બધા દર્દ કોઈને ક્રોધ હોય ને તરત દેખાઈ જાય દાદા, કદાચ લોભ હોય ને તો પણ ઓળખાઈ જાય. સમય આ ઉત્સવ આવે ત્યારે લોભી માણસ દેખાય આવે,
પણ એક વ્યક્તિ દેખાતો નથી, કોણ? આસક્ત અને અહંકારી. એનો સમય આવે, એની પૂંછડી દબાવવામાં આવે ત્યારે દેખાય. ભગવાનના ભક્તના જીવન કેવા હોય? આસક્તિથી પર હોય, આસક્તિથી રહિત હોય. કમળ જેમ પાણીમાં છે, પાણીનો પાસ લાગતો નથી, એમ ભલે સંસારમાં હોય, સંસારી બીજા જે જીવો છે એની જેમ દેહનો વ્યવહાર કરતા હોય, ક્રિયાઓ કરતા હોય, નોકરી ધંધા કરતા હોય, પણ એમાં ફેર છે. સત્સંગની બહુ પ્રસિદ્ધ વાત છે મહારાજના સમયમાં. બંધિયા ગામના ડોસાભાઈ હતા, એમનો બહુ મોટો વેપાર હતો. એટલો મોટો વેપાર કે સવારના પોરમાં વહેલા જાગે અને વેપારીઓના ગોળના ગાડા ને ગાડા ભરીને આવતા જાય, એ બધા ગણવાના હોય, કાન ઉપર દાંતણ ભરાવું હોય. બપોરના 12 વાગી જાય ત્યાં સુધી દાંતણ કરવાનો પણ એમને સમય ન મળતો, આટલા બધા બીજી હતા. એમના મિત્રો બધા મોટા વાણિયાઓ, મોટા વેપારીઓ, મોટા મહાજનો, એ લોકો સંઘ લઈને નીકળ્યા હશે. એમાં રસ્તામાં ગઢપુર આવ્યું, ઉતારો કરવો હતો, ખબર પડી આ તો ભગવાન સ્વામિનારાયણનું ગામ, આપણા મિત્ર અને આપણા ગામના ડોસાભાઈ એના ભગવાન છે, ચાલો ને એ બાને ખબર કાઢીશું, ભગવાનના દર્શન થશે અને લાડવા ખાવા મળશે. વાણિયા તો પાક્કા હોય, લાલો લાભ વગર તો લોટે જ નહીં. એટલે વિચાર્યું કે આપણે આ ગામમાં જ ઉતારો કરીએ. તપાસ કરીને ગામમાં આવ્યા, મહારાજ હતા, પરિચય બધો કરાવ્યો. મહારાજે કહ્યું કે ઓહો, તમે તો અમારા બંધિયાના ડોસાભાઈ એના મિત્રો, પધારો પધારો મહાજનો. અમારા ભગત મજામાં છે ને, બધું બરાબર ચાલે છે ને ભગતને? ત્યારે એક મહાજને રમૂજમાં શ્રીજી મહારાજને કટાક્ષમાં શું કહ્યું ખબર? અરે મહારાજ, અરે સ્વામિનારાયણ ભગવાન, સાચું કહીએ ને તો તમારો ભગત તો છે ને આખે આખો ચોટલી સેટ ડૂબી ગયો છે. મહારાજ બોલ્યા, શું કહેવા માગો છો? અમે બધા વેપાર કરીએ ને તો અમને ક્યારેક જાત્રાએ જવાનો, બહાર નીકળવાનો ટાઈમ મળે. અમે ડૂબ્યા છીએ સંસારમાં, પણ ગળા સુધી જ, મોઢું બહાર છે અમારું, પણ તમારો આ ડોસો તો છે ને આખે આખો એટલી ચોટલી દેખાતી નથી, આવો ડૂબ્યો છે. ભગવાન સ્વામિનારાયણની પાસે કોઈ ભગતની આવી ટીકા કરી જાય, ભગવાનને ગમે? મહારાજ કે શું કહો છો? હા પ્રભુ, આ જો અમે બધા નીકળ્યા, અમે કીધું, પણ એને ટાઈમ જ નથી, દાંતણ કરવાનો ટાઈમ નથી એની પાસે. મહારાજે કહ્યું, પણ અમે એને સાધુ બનાવી દઈએ તો? તમારે બધાએ રસોઈ આપવાની, જેટલા સંતો ભક્તો છે એને કંઠી પહેરીને ભગત થવાનું. પેલા બધા કે તો કોઈ દિવસ સાધુ બને જ નહીં, ભૂલી જાઓ મહારાજ તમે. મહારાજ કે અમે એને સાધુ કરીએ તો? બે ત્રણ હોય ને પાછા એમાં કોઈક ડાયા, એ બોલ્યા, ચાલો તમે કરી જુઓ, જો એ સાધુ થાય તો અમે કંઠી પહેરીશું. બસ મનમાં એમ હતું કે આ કંઈ સાધુ થવાનો નથી ને, આપણે કંઠી પહેરવાનો વારો પણ આવવાનો. મહારાજ કે તમે રોકાવ, અત્યારે કાગળ લખીએ. મહારાજે લખ્યો કાગળ, ખેપિયાને મોકલ્યો. દોડતો દોડતો મારતે ઘોડે ખેપિયો પહોંચ્યો. ડોસાભાઈને કાગળ આપ્યો, જ્યાં હોય ત્યાં માલુમ થાય, મહારાજીની આજ્ઞા છે, તુરંત ગઢપુર પધારે. ગઢપુર આવ્યા, ગેરુઆ કપડાં મહારાજે પહેરાવી દીધા, સાધુ થઈ ગયા. બીજે દિવસે સવારની સભા, પેલા મહાજનો તો મોડા જાગે, પરવારી મોટા મોટા શેઠિયાઓ ધોતિયા બોતિયા પહેરી બરાબર, માથે ટોપી નાખી, ગલોફામાં પાન મૂકી અને આવ્યા ભાઈ, હા સ્વામિનારાયણ ભગવાનની જય કરતા કરતા. મહારાજ કે બેસો શેઠિયાઓ, બેઠો બેસો આગળ બધા. આ સભામાં નજર નાખી, હા મહારાજ નાખીને સભામાં, આ પેલા ભાઈને પેલા સ્વામીને ઓળખ્યા, આમ બરાબર તાકીને જોયું તો કોણ હતા? સ્વામી ડોસાભાઈ. વાણિયાઓ મૂંઝાઈ ગયા કે આ તો કઈ ચમત્કાર કર્યો કે કઈ જાદુ મંતર કર્યું, ગઈકાલની તો જે વાત હતી ને આજે તો આ ડોસોભાઈ સાધુ થઈ ગયો. વાણિયાઓ ન માની શક્યા, ન સ્વીકારી શક્યા. મહારાજ કે પૂછી લો. ડોસાભાઈ માંડીને બધી વાત કરી, પ્રભુની આજ્ઞા હતી. વાણિયાઓ માથું ખંજવાડવા લાગ્યા. મહારાજ કે બોલો કંઠી પહેરશો? અરે અરે મહારાજ, એ તે વળી અમાથી થાય. હું કહેવા એ માગું છું, દુનિયાની નજરમાં જે હોય તે, સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, દુનિયાને જે કહેવું હોય તે ભલે કહે, પણ ભગવાન સ્વામિનારાયણના ભક્તો કેવા હતા? એ વ્યવહાર કરતા હતા, આજ્ઞાથી કરતા હતા. અરે સચ્ચિદાનંદ સ્વામી જેવા પ્રેમમૂર્તિ સંત
આખી જિંદગી ખેતી કરી. ગઢપુરમાં રહેતા હતા, મહારાજે ના પાડી હતી દર્શન કરવા, પણ નહોતા આવતા કારણ કે દર્શન કરવા આવે સમય બગડે, બહુ પ્રેમી હતા. મૂર્તિને દર્શન કરતાની સાથે ચોંટી જાય, બબ્બે ચાર ચાર કલાક બેસી રહે. મહારાજ કે તમારે ધ્યાન માનસીમાં જ દર્શન કરી લેવા. મહારાજે દર્શનની ના પાડેલી, ખેડૂ બની આખી જિંદગી ખેતી કરી રાધાવાડીમાં. પણ કેવા સંત હતા! તમે વ્યવહાર કરો છો, નાવ પાણીમાં છે, બોટ ઇઝ ઇનસાઇડ ધ વોટર, ધેટ ઇઝ નોટ પ્રોબ્લેમ. નાવ પાણીમાં છે એ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે પાણી નાવમાં પડે છે ને ત્યારે બહુ મોટો પ્રોબ્લેમ થાય છે, તમે બધા સમજી શકો છો. એમ આપણે સંસારમાં છીએ, ધીસ ઇઝ નોટ પ્રોબ્લેમ, પણ સંસાર જો આપણામાં આવ્યો ને તો બહુ મોટો પ્રોબ્લેમ છે. આપણે વ્યવહાર કરીએ છીએ અથવા વ્યવહારમાં છીએ એ પ્રોબ્લેમ નથી, પણ વ્યવહાર જો આપણામાં આવ્યો ને તો બહુ મોટો પ્રોબ્લેમ છે. આપણે મોટા મોટા આલિશાન બંગલાઓ કરીએ, મંદિરો કરીએ એ પ્રોબ્લેમ નથી, પણ એ મંદિરો કે બંગલાઓ જો અંદર આવી ગયા ને તો. આનું નામ આસક્તિ. જનક મહારાજા હતા, પત્નીઓ, પુત્રો, પરિવાર, રાજ્ય, સમૃદ્ધિ બધું હતું, પણ અહીંયા આસક્તિ નહોતી, રંચ માત્ર આસક્તિ નહોતી. હા, મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન, કેવા નિસ્પૃહી હશે દાદા! મોટા મોટા સંતોને બોલાવી કથા વાર્તા કરાવતા, એમના ગુરુ પંચ શીખ ઋષિ હતા. ઉપનિષદોની આ બધી કથાઓ એવી માર્મિક કથાઓ છે, પંચ શીખ ઋષિ કથા જ્ઞાન વાર્તા કરે છે, અને કેટલા સાધુ મહાત્માઓ સંતો સાંભળે છે, મહારાજા જનક સામે બેસીને કથા સાંભળે છે. એમાં જનક રાજાના મહેલમાં આગ લાગી, દોડતા દોડતા માણસો આવીને સમાચાર આપ્યા, અને સાંભળતાની સાથે દોડ ધામ થઈ ગઈ. બધા સાધુઓ દોડ્યા, મારી જોડી સળગે છે, મારા કપડાં સળગે છે, મારી કોપીન સળગે છે, મારું પત્તર સળગે છે, બધા દોડ્યા. જનક ઊભા ન થયા. પંચશીખ ઋષિએ કહ્યું કે જનક, તમારો આખો મહેલ સળગે છે, શું વિચારો છો? ઊભા થાવ, તપાસ કરો. અને ત્યારે જનક એમ બોલ્યા, ગુરુ મહારાજ, મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન, આખી મિથિલા નગરી ભલે બળે, એમાં મારું કંઈ નથી બળતું. શું બોલો છો જનક તમે? હા, હું તો આત્મા છું, આત્મા એક મારો છે, આ દેહ પણ મારો નથી, દેહના સંબંધી પણ મારા નથી, આ દેહનો વૈભવ પણ મારો નથી. કેવી અનાસક્તિ! હવે આવી અનાસક્તિ વાળાને દુઃખ આવે ક્યારે? અને સવાર બપોર સાંજ રડ્યા જ કરે, મને પૂછ્યું નહીં, દીકરાએ મને સામે જોયું નહીં, આટલી બધી મહેનત કરી, હવે એ કોઈ દી સુખ્યો થાય? સ્નેહ મૂલાની દુઃખાની, કેવી જોરદાર વાત આવી! આ બધા દરબારોએ આ શક્તિ કાઢી નાખી હતી. હજી સાંભળો, સરસ વાત આવે છે. આ ચાર દરબારો શ્રીહરિની પાસે જ રહેતા. શ્રીહરિવર જ્યારે આજ્ઞા કરે ત્યારે ગામ ગ્રાસની ખબર રાખતા, ઘરે જતા. દરબાર સોમલા ખાચરના સહવાસથી એક માત્રા ધાદલ નામે કાઠી હતા, તે પણ ત્યાગી જેવા થઈ ગયા હતા. તેઓ પણ અખંડ શ્રીહરિની સેવામાં રહેતા. અલૈયા ખાચરના સમાગમથી બીજા એક કાઠી નાજા જોગ્યા, તે પણ ત્યાગી જેવા થઈને નિરંતર શ્રીહરિની સેવા કરતા હતા. અને કરિયાણા ગામના કાઠી કાળા મકવાણા હતા, તે પણ તેમના સહવાસથી ત્યાગી જેવા થયા હતા અને શ્રીહરિની સેવામાં હજુર રહ્યા હતા. તે આઠ કોણ? આઠ, આ બધા નામ આગળ આવ્યા. અલૈયા ખાચર, સોમલા ખાચર, સુરા ખાચર, માચા ખાચર, જાડેજા મુળુભાઈ, માત્રા ધાધલ, નાજા જોગિયા, કાળા મકવાણા. તે આઠેય દરબારો પૂર્વે કોઈ મનવંતરમાં અષ્ટ લોકપાલ હતા. આનો અર્થ આસિદ્ધ ભગત એવો થયો ને કે મહારાજના સમયના એ બધા દરબારો, પછી કોણ, સોમલા ખાચર હોય, અલૈયા ખાચર હોય, આ બધા દરબારો પણ એવા હતા, કથા વાર્તા કરતા, એકબીજાને ભગવાનની ઓળખાણ કરાવતા, મિત્રોને, સંબંધીઓને, સગાવાલાને ભગવાન ઓળખાવતા. વાત થઈને શું વાત આવી, જો શબ્દો ફરીવાર વાંચું છું. સોમલા ખાચરના નિત્ય સહવાસથી એક માત્રા ધાધલ નામે કાઠી હતા, તે પણ ત્યાગી જેવા થઈ ગયા હતા. આનો અર્થ એ છે, ગુણાત્યાનંદ સ્વામી કહે,
ભગવાન અને ભગવાનના સાધુના મહિમાની વાતો નિરંતર કર્યા કરવી. આપણા લોયાધામ પરિવારમાં યાદ કરીએ, આપણા સંતોની બહુ મોટી મહેનત છે. કઈ મહેનત? ભગવાનને ઓળખાવા માટેની. સત્સંગી જીવનમાં મહારાજ એમ બોલ્યા, હે સાધુઓ, આ પૃથ્વીમાં અભયદાન જેવું બીજું કોઈ દાન નથી, તમે જીવોને અભયદાન આપો છો. મારી મૂર્તિ ઓળખાવી કાળ કર્મને માયાના ભયથી એને બચાવી લો છો. માટે તમે જીવ પ્રાણી માત્રને જે આપો છો તો કોઈ ન આપી શકે. માટે બધી સેવા કરો છો, સારી વાત છે. તમે રસોઈ બનાવવાની સેવા કરો છો, સારી વાત છે. તમે હાર બનાવવાની સેવા કરો છો, બહુ સારી વાત છે. પણ વાલા ભક્તો, ભૂલતા નહીં, મહિમા સમજવાનો છે અને મહિમા બીજાને સમજાવવાનો છે. આના જેવી મોટી બીજી કોઈ સેવા નથી. પૂજ્યપાદ ગુરુજીએ પણ ઘણીવાર વાત કરી છે, ધર્માદો કરવો ને, ભગવાનને અર્થે ભગવાનનો ભાગ વાપરવો ને, આ સેવા છે. પણ એના કરતાં મોટી સેવા છે સમયનો ધર્માદો કાઢીએ. આપણા 24 કલાકમાંથી 2.5 કલાક ભગવાન માટે જવા જોઈએ. આપણે દિવસમાં 50 ફોન કર્યા, એમાંથી 5 ફોન ફક્ત ને ફક્ત ભગવાનની વાતો કરવા, ભગવાનનો મહિમા ગાવા કે સાંભળવા માટેના હોવા જોઈએ. માણસની જીભ દેડકા કરતા ખરાબ થઈ ગઈ છે. દેડકો તો કોઈની નિંદાય નથી કરતો, કરે છે. પણ આજે જાજામ જાજી વાણી હોય કે વ્યવહાર હોય, વર્તન હોય, જાજામ જાજુ જીવ પ્રાણી માત્રનું જગતને માટે જ જઈ રહ્યું છે. આપણા અશ્વિન ભગત ગમે ત્યાં હોય, ગમે ત્યાં જાય, ચોપર હોય, ગમે ત્યાં જાય, એના પરિવારમાં એને ભગવાનનો રંગ કેવો ચડાવ્યો છે. આપણા અલ્પેશ ભગત પીઠવડીવાળા, અલ્પેશ ભગત નડિયાદરા, બોલે બહુ ઓછું ભગત, એમનું જીવન એવું છે, એમની વાણી એવી છે, વર્તન એવું છે. તો આજે આપણે જોઈએ છીએ કેટલા પરિવારોને સત્સંગનો રંગ એમણે લગાડ્યો છે. આપણા હરિકૃષ્ણ ભગત મેકન, ત્યાં તો કોઈ સંતો જ નથી રહેતા. હમણાં ઇન્ડિયાથી ઘણા બધા સંતો આવ્યા છે. જે સંતો ભેગા થાય બધા પૂછે કે મેકનમાં કોણ રહે છે. મંદિરમાં આવે, બધા સંતો અહીંયા જુએ એટલે પહેલા પૂછે મેકનમાં કયા સ્વામી છે. હરિકૃષ્ણ ભગત જ્યારે મેકનમાં કોઈ ભક્તો નહોતા ત્યારે 1 લાખ કથા વાર્તા કરતા એક પરિવારે સભા ચાલુ કરી હતી. આજે કીર્તિબાનો કેટલો મોટો પરિવાર જુઓ, લાલજી ભગતનો કેટલો મોટો પરિવાર જુઓ. પણ આ બધાના પાયામાં હરિકૃષ્ણ ભગતની સેવા છે. કઈ સેવા? ભગવાન ઓળખાવાની સેવા. આજે લાલજી ભગત, એમના દ્વારા કેટલા પરિવારનો સત્સંગનો રંગ લાગ્યો છે. આપણા કંટકીમાં હિતેશ ભગત, સુરેશ ભગત, આ બંને ભાઈઓએ, આપણે ક્યારેય ગયા નહોતા, ઓળખાણ નહોતી, ઓનલાઈન સંતોના દર્શન થયા, સત્સંગનો રંગ લાગ્યો, ત્યાર પછી એકાબીજા ભક્તો કથા વાર્તા સત્સંગ કરતા થયા. એકમાંથી 2 મુકેશ ભગત થયા, હર્ષદ ભગત જોડાયા, રાજુ ભગત જોડાયા, નિમેશ ભગત જોડાયા, કનુ ભગત જોડાયા, બરાબર, જીતુભાઈ જોડાયા. કેટલા બધા અત્યારે કંટકીના તમે પરિવારો ગણો, ત્યાં સભા કરવા જાઓ, આ તો લાગે દાદા, બાકી ત્યાં સભા કરવા જાઓ ને. હંમેશા યાદ રાખો, 2 હાથે તાળી પડે છે. સાધુ ગમે એટલા સારા સમર્થ હોય પણ સામે તમારા જેવા બળિયારી ભક્ત ન હોય ને તો કામ ન થાય. થાય, સાધુ પણ બળિયા જોઈએ, હરિભક્ત પણ બળિયા જોઈએ. આ બંને પક્ષ બળિયા હોય ને તો તાળી પડે ને સરસ, કે ના પડે? હરિભક્તો બહુ બળિયા હોય પણ સ્વામી હા ઊંઘણસી હોય તો પણ ન ચાલે. ચાલે? માટે હરિભક્તો બધા સાંભળો છો, સેવા કરો છો, ભગવાનને ઓળખાવવા એના જેવી બીજી કોઈ મોટી સેવા નથી. આ બધા દરબારો એવું કરતા, આ 8-8 દરબાર કેવા હતા? પૂર્વજન્મમાં લોકપાલ હતા અને કોઈક મનવંતરમાં અષ્ટ લોકપાલ હતા. શ્રીહરિ આ બધી વાત જાણતા ત્યારે તેમના નામ પણ જુદા જુદા હતા. અલૈયા ખાચર ઇન્દ્ર હતા, માચા ખાચર ધર્મરાજ હતા, સુરા ખાચર વરુણ હતા. કોણ હતા? કોઈક મનવંતરમાં સોમલા ખાચર કુબેર હતા, માત્રા ધાધલ ઈશાન હતા, નાજા જોગ્યા અગ્નિ હતા, કાળા મકવાણા નૈઋત હતા, મૂળુભાઈ જાડેજા વાયુ હતા. જ્યારે લોકપાલોની સંખ્યા 10 કહેવી હોય તો બીજા 2 પણ કહેવા જોઈએ. એટલે કે એભલ ખાચર, દાદા ખાચરના પિતાજી, એ સૂર્ય હતા પૂર્વ મનવંતરમાં, અને જીવા ખાચર શેષ હતા. આવી રીતે મહારાજની સેવામાં રહેલા આ 10 દરબારો પૂર્વના 10 દિગ્પાલો હતા. શ્રીહરિ આ ભૂલોકમાં તેમને માટે પધાર્યા હતા એટલે તેમાંથી
સાતને તો આ લોકમાં પણ રાજા કર્યા હતા. શ્રીહરિએ તે લોકપાળોનું સામર્થ્ય ઢાંકી દઈને સાધારણ મનુષ્યના જેવા તેમને રાખ્યા હતા. જેને અવિદ્યા અથવા માયા કહેવાય છે તેના ગુણને લીધે દેહમાં અહંભાવ અને ઘર વગેરેમાં મત્વ ભાવ આવી જાય છે. સાંભળો હવે સાગરની સોનેરી વાત આવી રહી છે. ગોલ્ડન વર્ડ્સ ઓફ સાગર કયા? અવિદ્યા અથવા માયા જેને કહેવાય છે તેના ગુણને લીધે દેહમાં અહંભાવ અને ઘર વગેરેમાં મત્વ ભાવ આવી જાય છે. પછી જ્યારે શ્રીહરિનો ક્યારેક બહુ જ સહવાસ થાય ત્યારે જેવું દેહ ગેહાદિકનું અહમ મમત્વ છે તેવું જ મમત્વ શ્રીહરિ સાથે પણ થાય છે. અહમ મમત્વ દેહ ગેહાદિકતા મે અવિદ્યા માયા કર કરાયે યામે હરિ સંગ મમત્વ કરત ભયેત કબહી હરિ સંગ મમત્વ કરત ભયે કબહી બહુત સહવાસ ભયે ઉ તબહી બહુત સહવાસ ભયે ઉ તબહી. કેવી જોરદાર વાત આવે છે બધી. માયાના સંબંધે કરીને, માયાનો સંબંધ એટલે કયો? આલોક માયામય છે. આલોકમાં જે કઈ વસ્તુ પદાર્થ બધું જ માયામય છે. એના સંબંધે કરીને અહમ અને મમત્વ જીવ પ્રાણી માત્રને હેરાન કરે છે. મહારાજ સભામાં બેઠા હતા, વાત નીકળી કે મહારાજ તમારો પ્રગટ પ્રતાપ નવખંડ ધરતીમાં છત્રાયા ચાલે રાજ, ચારે બાજુ સૂર્યનો પ્રકાશ ફેલાય એમ તમારો પ્રતાપ ફેલાણો છે. પણ મહારાજ સિંધ દેશ કોરો રહી ગયો. મહારાજ કે આપણે સિંધમાં સત્સંગ કરાવીએ. કોણ છે સિંધના? શેખ મિયા, મિયાજી હતા. બોલાવો બોલાવો શેખજી, ત્યારે આવેલા શેખજીને બોલાવ્યા સભામાં આગળ. મહારાજે આજ્ઞા કરી, શેખજી આ બધા ભક્તોની ભાવના છે કે સિંધ પ્રદેશમાં સત્સંગ થાય, ત્યાં પણ કોઈક મુમુક્ષુ હશે, આપ જાઓ બધાને સમજાવો. શેખજી કહે, મહારાજ મારી હેસિયત નથી, કેમ જાઓ? મહારાજ કે અમે ચમત્કાર આપીએ તો જાઓ, તમારે વાત કરવાની જરૂર નહીં પડે, ચમત્કારમાં બધું ચમત્કાર ત્યાં નમસ્કાર ઓટોમેટિક લોકો પગમાં પડશે, ઓટોમેટિક લોકો તમે કહેશો, કેવું નહીં પડે, પૂછશે તમને, તમે આજ્ઞા કરો બાપજી, તમે બોલો, કંઈક બોલો અમારા માટે. હે મહારાજ શું ચમત્કાર આપશો? મહારાજ કે આ તમારી દાઢી છે ને, તમારે કશું બોલવાનું નહીં, સામે આવે ને એટલું જ, દેખ મેરી દાઢી. કેવો કોડવડ આપ્યો મહારાજે. શેખજીને કહ્યું, આમ તમે બોલશો એટલે સમાધિ થશે. મહારાજે શરત કરી, સાંભળો શેખજી, અમે આ ઐશ્વર્ય સિંધ પ્રદેશમાં સત્સંગ માટે આપીએ છીએ, માટે બીજે ક્યાંય ન વાપરતા. બીજી આજ્ઞા કરી, તમે આવું ઐશ્વર્ય બતાવશો એટલે લોકો તમને ભગવાન માનશે, અને તમારી માટે સારા સારા સોનાના વસ્ત્ર અલંકાર લાવશે, એ પહેરતા નહીં, સાવધાન, ભગવાનના રવાડે તમે ચડતા. ત્રીજી આજ્ઞા કરી, તમે આ બધું ઐશ્વર્ય બતાવશો ને એટલે પુરુષો કરતાં બેનો ભાવ ઘેલા વધારે હોય, એ નજીક આવશે, એ કહેશે અમારી રસોઈ સ્વીકારો, અમારા હાથનું જમો, અમને પાવન કરો, અમારા ઉપર આશીર્વાદ આપો, માટે ભલા થઈને બહેનોથી નજીક જતા નહીં. આજ્ઞાઓ કરી મહારાજે. ભરી સભામાં શેખજીને મોકલ્યા. શેખજી ગયા, ગામની બહાર નીકળ્યા ને એટલે વિચાર થયો, હું છેક સિંધ સુધી જાઉં અને ત્યાં જઈને પછી કોઈકને કહું દેખ મેરી દાઢી, અને જો સમાધિ ન થાય તો મને તો લાકડી જ પડે ને. માણસના મનમાં શંકા જે પડી છે ને, શ્રદ્ધાનો અભાવ જે છે ને, શ્રદ્ધા એટલે શું? સ્વીકારવાની તૈયારી જે માણસમાં નથી ને, કોઈ પણ મહાન વ્યક્તિને, મહાપુરુષના મહાન શબ્દોને. મહારાજની આજ્ઞા હતી, આ ઐશ્વર્ય સિંધ પ્રદેશ માટે આપીએ છીએ, ક્યાંય ન વાપરતા. રસ્તામાં કોઈક ગામ આવ્યું, બેઠા હતા, બે ચાર માણસો મળવા આવ્યા, પૂછ્યું આપ કોણ છો? કે બેસો બેસો. બેસાડ્યા, પછી કહ્યું દેખ મેરી દાઢી, ત્યાં તો બે જણા પડી ગયા સમાધિ. સમાધિમાં જાગીને કે તમે જ ભગવાન છો, અમારા ઘરે આવો. નહીં નહીં, મારે સિંધમાં જવું છે. પરાણે લઈ ગયા, ગામમાં ચારને વાત કરી, ચારના આઠ થયા, આઠના સોળ થયા. પધરામણીઓ ચાલી, થાળ વગેરે ચાલ્યું, પુરુષોને ખબર પડે બહેનો બાકી રહી,
અને લોકો એટલા બધા માનવા લાગ્યા, તમે ભગવાન છો. શેખજી થોડા દિવસ તો ના પાડતા હતા, પણ બહુ લોકોએ જ્યારે કીધું ને તમે જ ભગવાન છો, તમે જ પુરુષોત્તમ છો, ત્યારે શેખજીને મનમાં પછી શું થવા લાગ્યું? હોઉં તો પછી મનમાં શું થયું ખબર? શ્રીજી મારે સુરા ખાચરને કેમ ન કીધું? બીજાને કેમ? મૂળજી બ્રહ્મચારીની દાઢી મારા કરતા મોટી, એમને કેમ ના કીધું? દેખ મેરી, મહારાજે મને કીધું એટલે ગમે તેમ તો એ મારામાં તો કંઈક હોઉં તો. અરે ત્યાં સુધીની વાત છે. શેખજી એવા બાવરા બન્યા, પાગલ બન્યા, અહંકારમાં આવી ગયા કે ત્યાંથી વળતા વળતા ગઢપુર આવીને શ્રીજી મહારાજને ચેલેન્જ કરી. આ બધું કોણ કરાવે છે? અહંકાર. અરે માનવ નડે છે માનવીને, મોટો થયા પછી ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછી માનવ નડે છે માનવીને. શાસ્ત્રોમાં કેવું સરસ લખ્યું, વારંવાર યાદ રાખવા જેવી વાત છે. બધા સદગુણ એક અહંકાર નામના દોષ ભળવાને કારણે દુર્ગુણ બની જાય છે. ગુણાત્યાનંદ સ્વામી પણ બોલ્યા, ગોપાળાનંદ સ્વામી વાતોમાં પણ કહ્યું, આપણા ઘણા શાસ્ત્રોમાં લખ્યું, દોષમાં એક મોટો ગુણ છે, દોષ માણસને દાસ ભાવ દ્રઢ કરાવે છે. નિર્માની પણ આવી જાય, સાગરમાં મહારાજ બોલ્યા, તો દોષ પણ ગુણરૂપ બની જાય. કેવું શાસ્ત્રોમાં સરસ લખ્યું, વિદ્યા નમ્રતા વિના વ્યર્થ છે. છાંદોગ્ય ઉપનિષદની સુંદર મજાની કથા. ઉદ્દાલક નામના એક મહાન ઋષિ પુત્ર હતા, એમને ત્યાં દીકરાનો જન્મ થયો, એનું નામ શ્વેતકેતુ રાખ્યું. આ શ્વેતકેતુને ગુરુકુલમાં ભણવા મોકલ્યો. શ્વેતકેતુ ગુરુકુલમાં ભણી 12 વર્ષ સુધી વિદ્યા ભણી, 12 વર્ષ વિદ્યા ભણી, પૂર્ણ જ્ઞાની બની અને પિતાજીને ત્યાં આવે. એના પિતાજી પણ મહાન ઋષિ હતા, સમર્થ હતા, પણ પિતાજીને ખબર પડી ગઈ, દીકરાની વાણી બદલાઈ ગઈ, વ્યવહાર બદલાઈ ગયો, દીકરો ભણ્યો ખરો પણ ગણ્યો નહીં. સમજી ગયા ને દેશી ભાષામાં? અટંટ બન્યો, ઉદંડ બન્યો. પિતાજીને લાગ્યું કે દીકરાને વિદ્યા પચી નથી. પછી તો પિતાએ પુત્રને, એટલે કે ઉદ્દાલક ઋષિએ શ્વેતકેતુને એવા પ્રશ્નો પૂછ્યા, ત્યાર પછી શ્વેતકેતુનું અભિમાન ઓગળ્યું. એને લાગ્યું કે મારા કરતા મારા પિતા તો મહાજ્ઞાની છે, મેં ભૂલ કરી દીધી. ઉપનિષદ એમ કહે છે કે આ જીવને વધારે વધારે નડતરરૂપ થાય છે અહંકાર. શેખ મિયાની વાત કરી, આપણે આપણે બધા એ જ સ્વરૂપમાં છીએ. આપણે ભગવાનને ભૂલીએ છીએ નું મુખ્ય કારણ અહંકાર અને આસક્તિ છે. આ બે જેટલા દ્રઢ થાય ને, એટલો સમજો કે ભગવાનથી જીવ દૂર થાય. નમ્રતા વિનાની વિદ્યા વ્યર્થ છે, વર્તન વિનાની વાણી વ્યર્થ છે. ગમે એટલી વાતો કરીશું પણ વર્તન નહીં હોય તો આ વાણીથી કોઈનું કલ્યાણ થવાનું નથી. વર્તન વિનાની વાણી વ્યર્થ છે, ગુણ વિનાનું રૂપ વ્યર્થ છે, સદુપયોગ વિનાની લક્ષ્મી વ્યર્થ છે, પ્રાણ વિનાનું શરીર વ્યર્થ છે. આ શરીર બધા ચાહે છે, પૂજે છે, પણ હમણાં પ્રાણ નીકળી જાય તો ઉપાડો કાઢો. પ્રાણ વિનાનું શરીર વ્યર્થ છે, સત્ય વિનાનું વચન વ્યર્થ છે, ભૂખ વિનાનું ભોજન વ્યર્થ છે, અને પરોપકાર વિનાનું જીવન વ્યર્થ છે. નમે તે સહુને ગમે, એટલા માટે શ્રીજી મહારાજ એમ કહે છે કે આવા મોટા મુક્ત હોય છતાં પણ દેહને વિશે આવે છે, માયાનો સંબંધ થાય છે, તેણે કરીને અહંકાર અને આસક્તિ વધે છે. ફરીવાર ભગવાનનો સંબંધ થાય, ભગવાનના એકાંતિક સંતનો સંબંધ થાય, ત્યારે આસક્તિ ટળે છે. એટલી સરસ મજાની અદ્ભુત વાત, જીવનમાં કામ લાગે એવી વાત આપણે શ્રવણ કરી. હજી તો બહુ સરસ મહારાજની આ બધી વાતો આવે છે. જિંજર ગામમાં શ્રીજી મહારાજ આ બધી વાતો કરે છે. આપણે આવતીકાલે શ્રવણ કરીશું. 24 કલાક સુધી આપણે અભ્યાસ કરીએ, અહંકાર ક્યાં ક્યાં આપણે નડે છે. 25 પ્રકારના અહંકારની આપણે વાત કરી હતી. કોઈએ મને પૂછ્યું નહીં, આ પણ શું છે? અહંકાર.
કોઈનું સારું સન્માન થયું આપણે સાંખી ન શક્યા, એ પણ શું છે? અહંકાર. અહંકાર એટલો સૂક્ષ્મ દોષ છે, એને ઓળખવો એ જ કામ છે. તો આવતીકાલ 24 કલાક સુધી આપણે અહંકારનું થોડું ચિંતન કરીએ, શું છે, કેવો છે, આપણામાં ક્યાં ક્યાં પડ્યો છે, કેટલો પડ્યો છે, 5%, 50%, 95% કેટલો છે. આવતીકાલે સાંજે 22મી ચોપાઈથી કથા શરૂ કરીશું. બોલો ઘનશ્યામ મહારાજની જય.